अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 6 विषय सामाजिक विज्ञान विषयांक प्रकरण 8 भारतवर्षनी भव्यता। विद्यार्थी मित्रों भारतवर्षनी भव्यता पाठ में आपणे आजे प्राचीन भारत में उपयोग में आता औजारों अने सिंचाई विषे जोईशुं अने बीजो मुद्दो प्राचीन भारत नो ग्रामीण जीवन में तेनी नगर जीवन तेमनो खोराक अने पहरवेश विषे आजे आपणे जोईशुं। तो चलो भारतवर्षनी भव्यता पाठ नंबर 8 प्रकरण 8 ની શરૂઆત કરીએ। વિદ્યાર્થી મિત્રો આ પહેલાના પાઠમાં આપણે પાષાણકાળ ભણી ગયા છે તેમજ 8મી સદી સુધીના પ્રાચીન ભારતનો ઇતિહાસનો પણ આપણે અધ્યયન કર્યું છે। તે સમયની વિભિન્ન કાળની સંસ્કૃતિ પ્રાચીન સમયમાં જે શાસકો થયા જેમ કે અશોક વિક્રમાદિત્ય चंद्रगुप्त मौर्य आ बधा विषे पण आपणे माहिती मेळवी लीधी छे। भारत एक उपखंड जेटलू मोटू राष्ट्र छे। प्राचीन काळथी भारतमां अनेक जाति प्रजाति समूहो आ देशनी समृद्धिथी आकर्षाईने आपणा भारत देशनी समृद्धिथी आकर्षाईने बीजा देशना लोको पण भारतमां आव्या हता जेना कारणे आपणी संस्कृति केवी बनी गई छे विविधता वाली संस्कृति बनी गई छे अने विविधता नो अही संगम रचायो छे। आ विविधता वालो देश छे तेथी विविध जातियो अही रहे छे तेथी जवाहरलाल नेहरू जे भारत देश ने विविधतामां एकता एवू कहे छे। तेवा आ महान देश नी कला स्थापत्य ने समाज जीवन नी आजे आपणे माहिती मेळवीशुं। ભારતવર્ષની કલા સ્થાપત્ય અને ભારતમાં પ્રાચીન સમયનો સમાજ જીવન વિશે આજે આપણે માહિતી મેળવીશું જેનાથી પ્રાચીન ભારતની પ્રજાના ગૌરવશાળી વર્ષાની આપણને માહિતી મળી શકે જેનાથી પ્રાચીન ભારતની પ્રજાના ગૌરવશાળી જે વારસા આપણને મળ્યા છે તે વારસાની આપણે માહિતી મળી શકે। तो चलो मुद्दा नंबर 1 प्राचीन भारत में थती खेती विषे जानिए। विद्यार्थी मित्रों आपने रोज ने रोज खोराक मळे छे तो ते मोटा भागे क्यांथी मळे छे तो आ पैदाशो जे दैनिक जीवन ने मोटा भाग ने खोराक आपने खेत पैदाशो माथी मळे छे। क्यांथी मळे छे खेत पैदाशोमांथी। खेतीनी शुरुआत तो प्राचीन समयथी ज थई गई हती। ते समयमां पण खेती माटे विविध औजारो अने सिंचाईनी व्यवस्था हती। आजे आपणे प्राचीन भारत विशे जोई रह्या छे तो प्राचीन भारतथी ज खेतीनी शुरुआत थई गई हती अने प्राचीन भारतमां पण खेतीमां औजारो अने सिंचाईनी व्यवस्था हती। तो प्राचीन समयमां घऊं जौ डांगर जुवार बाजरी तल वटाणा वगैरेनी खेती थती हती। प्राचीन भारतमां शेनी खेती थती हती तो घऊं जौ डांगर जुवार बाजरी तल वटाणा वगैरेनी खेती प्राचीन भारतमां थती हती। हवे प्राचीन भारतमां खेतीमां औजारो तो चलो औजारो केवा उपयोग करता हता ते जानिए। तमे जानो छो आ पहलाना हड़प्पा संस्कृति पाठ मा अपने जोई गया छे के हड़प्पा संस्कृति ना अवशेषो मळ्या छे। तो जे अवशेषो मळ्या छे ए अवशेषो मा हळ आकार नु रमकडू मळ्यो छे तेथी आपणे कही शकाय छे के तेओ खेती मा हळ नो उपयोग करता हसे। याद राखो हड़प्पा संस्कृति ना जे अवशेषो आपणने मळ्या छे ते अवशेषो मा हळ नथी मळ्या पण हळ आकारना रमकडू मळ्यु छे।
आ रमकड़ा थी आपने कही शकाय छे के तेओ खेती मां हळनो पण उपयोग करता हसे। आगळ जोईए, आश्रे 2500 वर्ष पहेलाना समय थी खेती माटे लोखंडना साधनोनो उपयोग वधतो जतो हतो। तेमां जंगलोने साफ करवा माटे कुहाड़ियो, हळना फळा एटले के फालनो समावेश थाय छे। आ उपरांत दातरडू कुहाड़ा थी तेओ परिचित हता। 2500 वर्ष पहला खेतरोमां लोखंडना औजारोनो उपयोग वध्यो हतो अने तेओ प्राचीन समयना लोको जंगलोने साफ करवा माटे कुहाड़ियोनो उपयोग करता अने हळना जे फाल छे तेनो पण उपयोग करता हता। ते लोको दातरडू कुहाड़ाथी परिचित हता अने आपणे ए बधुं सेना आधारे कही शकाय छे तो जे पुरातत्व अवशेषो मळ्या छे तेना आधारे आपणे कही शकाय छे के ते लोको ખેતીમાં હળ ઔજારનો પણ ઉપયોગ કરતા હશે। આ થયું ઔજારો, ખેતીમાં ઔજારો અને હવે ખેતીમાં સિંચાઈ। ચાલો સિંચાઈ કઈ રીતે કરતા તે જોઈએ। તો સમૃદ્ધ ગામડાઓ વગર રાજાઓ અને તેમના રાજ્યનું ટકી રહેવું મુશ્કેલ હતું। જે રીતે ખેતીના વિકાસ માટે નવા સાધનો અને ધરોરો પણ મહત્વપૂર્ણ પગલા હતા તેવી જ રીતે સિંચાઈ વ્યવસ્થા પણ ઘણી ઉપયોગી સાબિત થઈ। તે સમયે આ લોકો પ્રાચીન સમયમાં સિંચાઈ માટે નહેરો, કુવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવ્યા હતા। સિંચાઈ કઈ રીતે થતી? તો કુવાઓ, નહેરો અને કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા હતા અને તેના આધારે ખેતરોમાં સિંચાઈ થતી હતી। આ થયું સિંચાઈ। હવે આપણે બીજો મુદ્દો પ્રાચીન ભારતના ગ્રામીણ જીવન વિશે જોવાનું છે કે તે સમયે ગ્રામીણ જીવન કેવું હતું। ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામીણ જીવન આ પ્રમાણે હતું। આપણે ઉત્તર ભારતનું પણ ગ્રામીણ જીવન જોઈશું અને દક્ષિણ ભારતમાં પણ। તો ચાલો સૌથી પહેલા તો ઉત્તર ભારતમાં ગ્રામીણ જીવન કેવું હતું તે જોઈએ। ઉત્તર ભાગના ગામનો વડો ગ્રામ ભોજક કહેવાતો। વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ સરકારમાં ભણી ગયા કે ગ્રામ પંચાયત ગોઠવવામાં આવે છે અને ગ્રામના વડાને સરપંચ કહેવાય છે। તો એ તો આજનો સમયનો આપણે સરકાર ભણી ગયા છે, પણ પ્રાચીન સમયમાં જે ગામના વડો હતો તેને ગ્રામ ભોજક કહેવાતો। યાદ રાખજો, આપણી સરકારમાં આજે ગ્રામના વડાને સરપંચ કહેવાય છે, પણ પ્રાચીન સમયમાં ગામનો જે વડો હતો તેને ગ્રામ ભોજક કહેવાતો। આ ગ્રામ ભોજકની પદવી કઈ રીતે ચાલતી? તો સામાન્ય રીતે એક જ પરિવારના લોક આ પદ પર પેઢીએ સુધી રહેતા હતા, એટલે કે તે સમયે ગામના વડાનો પદ વંશ પરંપરાગત ચાલતું હતું। જેમ કે આજે જે બન્યું છે ગામનો વડો છે તેમનો પુત્ર તેમના પછી પદવી પર આવશે, ગામના વડાની પદવી પર। તો આ વંશ પરંપરાગત ચાલતું હતું। ગ્રામ ભોજક એટલે કે ગામના વડા મોટે ભાગે ગામનો સૌથી મોટો જમીનદાર હતો। આ જમીન માલિકી ભાડુથી માણસો રાખી ખેતી કરાવતો હતો। જમીનનો માલિક હતો, મોટા ભાગના જમીનનો માલિક હતો અને તે જે જમીનનો તે માલિકી ધરાવતો હતો તે જમીનની ઉપર તે ખેતી કરાવતા। કોના થકી? તો ભાડુથી માણસો રાખીને તેઓ તે જમીન પર ખેતી કરાવતા હતા। રાજા પણ ગામડાના કરવેરા ઘરાવવાનું કાર્ય તેમને સોંપતા। રાજા જે ગામના વડા હોય છે તેમને કર ઉઘરાવવાનું કાર્ય સોંપતા હતા અને ગામના વડાને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ સંભાળતા હતા। આગળ હવે આપણે આ ઉત્તર ભારતના ગ્રામીણ જીવન વિશે જોયું કે ઉત્તર ભારતના ગામના વડાને ગ્રામ ભોજક કહેવામાં આવે છે। ગ્રામ ભોજક મોટે ભાગે જમીનના માલિક હતા। ગ્રામ ભોજકની પદવી વંશ પરંપરાગત ચાલતી। તે જે જમીનની માલિકી ધરાવે છે તે જમીનની ઉપર માણસ રાખીને ખેતી પણ કરાવતા હતા
અને ગામડાના કરવેરા પણ ઉગરાવતા। હવે આગળ દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા હતા। પહેલા મોટા જમીનદારો, બીજું નાના ખેડૂતો અને જીવન નિર્વાહ મજૂર એટલે કે જેમ જમીન વિહોણા મજૂર એટલે કે જેની પાસે જમીન નથી તેઓ। દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા, એક મોટા જમીનદારો જેમની પાસે જમીનો છે, બીજા નાના ખેડૂતો જે નાના ખેડૂતો છે અને ખેતી કરે છે, ત્રીજા જમીન વિહોણા જેમની પાસે જમીન નથી અને તે બીજાની જમીન પર મજૂરી કરીને ખેતી કરે છે। તો આ થયું ગ્રામીણ જીવન। હવે ગ્રામીણ જીવનમાં આપણે ઉત્તર અને દક્ષિણને ગ્રામીણ જીવન જોયું, હવે નગર જીવન વિશે જોઈએ। મોટા ભાગના શહેરો 2500 વર્ષ પહેલા મહાજન પદોની રાજધાની હતા। આપણે મહાજન પદો પાઠમાં જોઈ ગયા છે કે 2500 વર્ષ પહેલા મહાજન પદોની રાજધાની હતી। આ શહેરો કિલ્લાબંધી સુરક્ષિત કરતા હતા જે મહાજન પદો હતા તે પોતાના શહેરનો રક્ષણ કરવા માટે શહેરની ફરતે કિલ્લાબંધી કરતા હતા અને ઘણા શહેરોમાંથી વલેકૃપ્ત પ્રાપ્ત થયા છે। હવે આ વલેકૃપ્ત શું છે? તો જે કુવા તરીકે ઓળખાતા, વલેકૃપ્ત કેવા હોય છે તે કુવા તરીકે ઓળખાતા હતા। આ વલેકૃપ શૌચાલય, નીક અથવા કચરા પેટી માટે ઉપયોગમાં લેવાતા હતા। ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી તથા માંસ માછલીનો ઉપયોગ કરતા હતા। આપણે શું જોયું? તેમનું નગર જીવન, ગ્રામીણ જીવન, નગર જીવન અને તેમનો ખોરાક। યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આજના તાસમાં આપણે પ્રાચીન સમયની ખેતી, ખેતીમાં ઓજારો અને સિંચાઈ વિશે જોઈ ગયા। બીજો મુદ્દો, પ્રાચીન ભારતમાં ગ્રામીણ જીવન ઉત્તર અને દક્ષિણનો ગ્રામીણ જીવન વિશે પણ આપણે જોઈ ગયા અને નગર જીવન અને તેમનો ખોરાક વિશે પણ આપણે જાણી ગયા। હવે આગળના તાસમાં આપણે પ્રાચીન ભારતના પહેરવેશ અને કળા વિશે જોઈશું। અલ્લાહ હાફિઝ।